પછીનો દાખલો દાખલા નંબર 4 શું કીધું છે? ભાગીદારના નામ રાજકુમાર, કૌશિક, શર્મા 15:10:9. પેલું તો સરવાળો કરી નાખવાનો. 15 ને 10 25 ને 9 34. વર્ષને અંતે પેઢીનો નફો કેટલો કીધો છે? 68,000. વર્ષને અંતે પેઢીનો નફો 68,000 કીધો છે. તો દરેક ભાગીદારને મળતી નફાની રકમ આપણને શોધવાનું કીધું છે. ભાગીદારને મળતી નફાની રકમ, તો ભાગીદારને મળતી રકમ બરાબર કુલ નફો ગુણ્યા ભાગીદારનો ભાગ. હવે આપણે પહેલા લઈએ રાજકુમાર. પેઢીનો કુલ નફો આપ્યો છે 68,000. રાજકુમારનો ભાગ કેટલો છે? 15/34. છેદ ઉડાડીએ. 34 × 68, 15 × 30, એટલે રાજકુમારને મળશે 30,000. કૌશિક કુલ નફો 68,000 તો છે. કૌશિકનો ભાગ 10/34. કેટલા મળશે? 34 × 68, 10 × 2 કેટલા મળશે? 20,000. અને શર્મા કુલ નફો 68,000 ગુણ્યા શર્માનો ભાગ 9/34, તો કેટલા મળશે? 18,000. આમ નીચે લખવાનું રાજકુમારને 30,000, કૌશિકને લખશું રાજકુમારને 30,000, કૌશિકને 20,000 અને શર્માને 18,000 નફો મળશે. આ આપણો 3 માર્કનો દાખલો પૂરો થઈ ગયો. પ્રશ્ન